મિત્રો, લિબર્ટી સ્કૂલ ઓનલાઈન શિક્ષણની અંદર આપનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા લેક્ચરની અંદર જોઈ ગયા કે કુદરતી સંસાધન કોને કહેવાય, સંસાધનના ઉપયોગો તથા ત્યારબાદ સંસાધનના પ્રકારો આપણે ગયા લેક્ચરની અંદર જોઈ. આજે આપણે જોઈશું કુદરતી સંસાધન પ્રકરણની અંદર જમીન એટલે શું, જમીન કોને કહેવાય, જમીનનું નિર્માણ કેવી રીતે થતું હોય છે અને જમીનના પ્રકાર, એના વિશે આજે આપણે જોઈશું. આ પ્રશ્ન જે ખરો જમીનના પ્રકારો, એ પ્રશ્ન 3 ગુણની અંદર પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. અને એ સિવાય પણ આ ટોપિકમાંથી એક ગુણની અંદર 2 થી 3 પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં ઘણી વખત પૂછાય છે. દરેક વિદ્યાર્થીએ આપણે જોઈશું જમીન. તો વિદ્યાર્થીઓ, જમીનનું નિર્માણ કેવી રીતે થાય? તમે સૌ જાણતા હશો કે ભૂમિ સપાટી એટલે કે ભૂસપાટી ઉપર જે વનસ્પતિ ઉગે છે એને આપણે જમીન કહેતા હોઈએ છીએ. તો જમીનનું નિર્માણ માટે અનેક પ્રકારની રાસાયણિક પ્રક્રિયા, કુદરતી પ્રક્રિયા થતી હોય છે. પૃથ્વી પરના ઉપરનું જે પૃથ્વી ઉપરનું સૌથી ઉપરનું જે પાતળું જે પડ આવે, એ જે સ્તર કહેવાય, એને જમીન આપણે કહેતા હોઈએ છીએ. જમીનની અંદર જૈવિક દ્રવ્યો, ખનિજ દ્રવ્યો, એની અંદર ભેજ, હ્યુમન્સ, એની અંદર અનેક પ્રકારના વાયુઓનો સમાવેશ થતો હોય છે. એના આધારે જમીનનું નિર્માણ થતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે જમીન કોને કહેવાય. સૌથી પહેલા તો જમીનની વ્યાખ્યા આપેલી કે પૃથ્વીના પોપડાની સૌથી ઉપરની સપાટી કે પડ, જેને આપણે જમીન કહીએ છીએ. જમીનની અંદર જૈવિક દ્રવ્યો અને એના અવશેષો ખૂબ જ મહત્વના ભાગ ભજવતા હોય છે. વનસ્પતિનો વિકાસ અને વનસ્પતિની વૃદ્ધિ એ ખનિજ દ્રવ્યો અને જૈવિક દ્રવ્યોને આધારિત હોય છે. જે જમીનની અંદર, દરેક જમીનની અંદર ખનિજ દ્રવ્યો અને જૈવિક દ્રવ્યો અલગ અલગ હોય છે. અમુક જમીનની અંદર એની માત્રા વધારે હોય છે, અમુક જમીનની અંદર એની માત્રા ઓછી હોય છે. જે જમીનની અંદર જૈવિક દ્રવ્યો અને ખનિજ દ્રવ્યોની માત્રા વધારે હોય એ જમીનને ફળદ્રુપતા એની વધારે હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણતા હોઈએ છીએ કે ક્યારેક જમીનની અંદર આપણે જોતા હોઈએ કે જમીનની અંદરથી અમુક જમીનની અંદર સારી રીતે વનસ્પતિ ઉત્પન્ન થતી હોય છે. અમુક જમીનની અંદર વનસ્પતિ ઉત્પન્ન થતી હોતી નથી. કેમ કે એની અંદર જૈવિક દ્રવ્યોનું પ્રમાણ, એની ખનિજ દ્રવ્યોની માત્રા ઓછી હોય છે. આમ જમીનની અંદર ભેજ, હવા, હ્યુમન્સ જેવા અનેક પ્રકારના તત્વોનો સમાવેશ થતો હોય છે. અને એની માત્રાને આધારે જમીનના પ્રકારો પડતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે જમીનના પ્રકારો શેના આધારે પડતા હોય છે? તો જમીનના પ્રકારો, જમીનનો રંગ, એની આબોહવા, માતૃ ખડકો એટલે કે જે પણ જમીનની અંદર એના નદીના પેટાળમાંથી કે ધોવાણ, જમીનના ધોવાણથી, એના કવાણથી જે પણ ખડકો એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર થતા હોય છે, બરોબર, એને માતૃ ખડકો કહેવામાં આવતા હોય છે. તો જમીનના પ્રકાર એના રંગ, એની આબોહવા, એના માતૃ ખડકોને આધારે થતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાની અંદર આ પણ પ્રશ્ન મોસ્ટ ટાઈમ પૂછાતો એક ગુણની અંદર કે જમીનના પ્રકારો શેના આધારે પડતા હોય છે? તો જમીનના પ્રકારો એના રંગ, આબોહવા અને માતૃ ખડકોને આધારે પડતા હોય છે. ભારતીય કૃષિ સંસાધન પરિષદ ICAR જમીનના 8 પ્રકાર પાડ્યા છે. મોસ્ટ ટાઈમ પ્રશ્ન પરીક્ષાની અંદર વારંવાર પૂછાઈ ગયેલો પ્રશ્ન કે જમીનના પ્રકારો કોને પાડ્યા? તો ભારતીય કૃષિ સંશોધન પરિષદ ICAR એને જમીનના 8 કુલ કેટલા પ્રકાર જમીનના પડ્યા? 8 પ્રકાર. કયા પ્રકાર જમીનના 8 પ્રકાર? સૌથી પહેલા કોપવાળી જમીન, રાતી જમીન કે લાલ જમીન, કાળી જમીન, લેટેરાઇટ કે પટકાઉ પ્રકારની જમીન, રણ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન અને દલદલ કે પીટ પ્રકારની જમીન. આમ વિદ્યાર્થી મિત્રો, જમીનના કુલ 8 પ્રકાર છે. સૌથી પહેલા આપણે જોઈએ તો કોપવાળી જમીન. તો કોપવાળી જમીન કોને કહેવાય? કોપવાળી જમીન એટલે શું? કોપવાળી એટલે કે શબ્દ પરથી તો મને ખ્યાલ આવી જશે કે કોપવાળી જમીન એટલે કે નદીના પ્રવાહથી જે જે કોપ ઉત્પન્ન થતો હોય, નદીના પ્રવાહથી જેના કિનારી ઉપર જે એનું ઘસાણ થતું હોય, પાણીથી ધોવાણ થતું હોય જમીન, અને એમાં જે ક્રોપ છૂટો પડીને આગળ જમીનનો વિસ્તાર થતો હોય,
તો નદીઓની આજુબાજુવાળી જે જમીન હોય એ કોપવાળી જમીન કહી શકાય. તો ભારતની અંદર કુલ ક્ષેત્રફળની અંદર 43% જે ક્ષેત્રફળ ખરું એ કોપવાળી જમીન આવેલી છે. પરીક્ષાની અંદર મોસ્ટ ટાઈમ પ્રશ્ન એક વાક્યની અંદર પૂછાઈ શકે તો કોપવાળી જમીન ભારતમાં કુલ ક્ષેત્રફળમાં કેટલા ટકા આવેલી? તો 43% એ ક્ષેત્રફળમાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કોપવાળી જમીનની અંદર કયા કયા તત્વોનો સમાવેશ થાય છે? તો એની અંદર પોટાશ, ફોસ્ફરિક એસિડ અને ચૂનાનું પ્રમાણ. તો કોપવાળી જમીનની અંદર આ પ્રકારના તત્વોનો સમાવેશ થતો હોય છે. બધી જમીનની અંદર સૌથી સારી જમીન કોપવાળી જમીન ગણાય. કોપવાળી જે જમીન ખરી એ ઉત્તરના મેદાન, જે ઉત્તરના મેદાન એટલે કે ગંગાને તટ, બ્રહ્મપુત્રા નદી, આ નદીના કિનારે જે મેદાનો આવેલા ત્યાં કોપવાળી જમીન આવેલી છે. દક્ષિણની વાત કરીએ આપણે તો નર્મદા, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી નદી, આ નદીના કિનારે જે જમીન આવેલી એ કોપવાળી જમીન કહી શકાય. આ જમીનની અંદર કઠોળનો પાક વાવેતર કરવાથી જમીનની અંદર નાઇટ્રોજનની માત્રા વધારી શકાય છે. પરીક્ષાનો પ્રશ્ન પૂછાઈ શકે કે ભાઈ કોપવાળી જમીનની અંદર કયો પાક લેવાથી નાઇટ્રોજનનું પ્રમાણ વધારી શકાય? તો કઠોળનો પાક વાવવાથી આ જમીનની અંદર કોપવાળી જમીનની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ વધારી શકાય છે. ત્યારબાદ જોઈએ તો આ જમીનની અંદર ઘઉં, ચોખા, શેરડી, તલ જેવા પાક પણ આ જમીનમાંથી પ્રાપ્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કે કોપવાળી જમીનની અંદર મહત્વના પોઈન્ટની વાત કરીએ તો એ 43% એનું ક્ષેત્રફળ આવેલું છે. નાઇટ્રોજન હ્યુમસની એની અંદર માત્રા પણ ઓછી છે. કઠોળનો પાક લઈને નાઇટ્રોજનની માત્રા આપણે વધારી શકીએ છીએ અને એની અંદર એ ફળદ્રુપતાની માત્રા વધારે હોય છે. નદીની આજુબાજુના વિસ્તારની અંદર જે ગોદાવરી નદી, કાવેરી નદી, કૃષ્ણા નદી કે બ્રહ્મપુત્રા નદીની કિનારે નદીની આજુબાજુ પટ પર આવેલી કોપવાળી જમીન વધારે આવેલી હોય છે. ઉત્તર ભારતના મેદાનોમાં કોપવાળી જમીનનું પ્રમાણ વધારે છે. ત્યારબાદ જોઈએ તો બીજા નંબરની નદી રાતી કે લાલ જમીન. તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન અહીંયા ઉભો થાય કે રાતી કે લાલ, કે જમીન લાલ જમીન શેના ઉપરથી એનું નામ પડ્યું? આ પોઈન્ટમાંથી એક પ્રશ્ન બોર્ડની અંદર વારંવાર પૂછાતો કે લાલ જમીનનું નામ લાલ કે રાતી શાના ઉપરથી પાડવામાં આવ્યું? તો આપણે જોઈએ કે લાલ જમીનનું ભારતની અંદર કુલ ક્ષેત્રફળની અંદર 19% ક્ષેત્રફળ એનું આવેલું છે. બીજો વસ્તુ કે ફેરિક ઓક્સાઇડની હાજરીથી મોસ્ટ ટાઈમ પ્રશ્ન પરીક્ષાની અંદર વારંવાર પૂછાતો કે લાલ જમીનનું નામ રાતી કે લાલ જમીન કેમ પડ્યું? કેમ કે ફેરિક ઓક્સાઇડની હાજરીથી આ જમીનને લાલ જમીન તરીકે ઓળખવામાં આવે છે. આ જમીનની અંદર કપાસ, જુવાર, અળસી, મગફળી, કઠોળ જેવા પાક પણ આ જમીનની અંદર લઈ શકાય છે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો તો કાળી જમીન. કાળી જમીનને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો રેગુલ જમીન તરીકે ઓળખવામાં આવે છે. મોસ્ટ ટાઈમ પ્રશ્ન પરીક્ષાની અંદર વારંવાર પૂછાતો કે ભાઈ કાળી જમીનને બીજા કયા નામથી ઓળખવામાં આવે? રેગુલ. કાળી જમીનને રેગુલ જમીન તરીકે પણ કહેવામાં આવે છે. આ જમીન જે ખરી એનું ક્ષેત્રફળ કેટલા ટકા? તો ભારતની કુલ જે જમીન ખરી એની અંદર 15% એનું ક્ષેત્રફળ આવેલું છે. આ જમીનની અંદર લો, ચૂનો, પોટાશ, કેલ્શિયમ જેવા તત્વો આ જમીનમાં આવેલા છે. વિદ્યાર્થી મિત્રો સૌથી મહત્વની વસ્તુ કે કાળી જમીનની અંદર ભેજ સંગ્રહ શક્તિ વધારે છે. પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછાતો હોય છે કે સૌથી વધારે ભેજ સંગ્રહ શક્તિ કઈ જમીનમાં હોય છે? તો કાળી જમીનની અંદર. વિદ્યાર્થી મિત્રો કાળી જમીનની અંદર ભેજ સંગ્રહ શક્તિ વધારે હોવાથી જ્યારે એની અંદરથી ભેજ સુકાય ત્યારે એ જમીનમાં તિરાડો પડતી હોય છે. તમે પુસ્તકની અંદર પણ તમે જોતા હશો એની અંદર બુકની અંદર પણ એ ચિત્ર આપેલું છે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો તો કઠોળનો પાક પણ આ જમીનમાંથી લેવાય છે. કઠોળ સિવાય ડોગર, ઘઉં કે એવા ધાન્યવાળા પાક પણ કાળી જમીનમાં લઈ શકાય છે. વિદ્યાર્થી મિત્રો કાળી જમીનને બીજી રેગુલ જમીન તરીકે ઓળખવામાં આવે છે. તે સિવાય કાળી જમીનને કપાસની જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. પરીક્ષાની અંદર પ્રશ્ન એ પૂછી શકે
કે કપાસની કઈ જમીન? તો કપાસની કાળી જમીન. કેમ? કે કપાસના પાક માટે જે જરૂરી લોહ, ચૂનો, પોટાશ કે કેલ્શિયમ જે જરૂરી તત્વો એ કાળી જમીનમાં પ્રાપ્ત થાય છે. કાળી જમીન કયા વિસ્તારમાં ભારતમાં આવેલી છે? તો મહારાષ્ટ્ર, ગુજરાતના અમુક વિસ્તારોની અંદર કાળી જમીન આપણને જોવા મળે છે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો ચોથા નંબરનું જમીન એટલે કે લેટેરાઇટ કે પડખાઉ પ્રકારની જમીન. લેટેરાઇટ જમીનનું નામ લેટેરાઇટ શાના ઉપરથી પાડવામાં આવે? તો લેટિન ભાષાના શબ્દ લેટર શબ્દ ઉપરથી પાડવામાં આવે. લેટર એટલે કે જેનો મીનિંગ થાય લેટિન ભાષાની અંદર ઈટ, જેનો શબ્દ થાય ઈટ. તો વિદ્યાર્થી મિત્રો લેટિન ભાષાના શબ્દ ઉપરથી લેટેરાઇટ જમીનનું નામ પાડવામાં આવ્યું છે. અને આ જમીનની અંદર લોહ તત્વ, પોટાશ અને એલ્યુમિનિયમ જેવા રાસાયણિક તત્વો જમીનની અંદર આવેલા છે. પડખાઉ જમીન તરીકે પણ લેટેરાઇટ જમીનને બીજું નામ પડખાઉ જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ જમીનની અંદર જ્યારે વરસાદ પડે ત્યારે એ ભીની થાય જમીન, ત્યારે મુલાયમ અને માખણ જેવી જમીન હોય છે. પણ જ્યારે સુકાય ત્યારે ખૂબ જ સખત જમીન હોય છે. આ જમીનના ગુણધર્મો અને એની વિશેષતા રહેલી છે. આ જમીનની અંદર કપાસ, ડોગર જેવા પાક આ જમીનની અંદર સારા થાય છે. ત્યારબાદ જોઈએ તો 55 નંબરનો જમીનનો પ્રકાર રણ પ્રકારની જમીન, જે સૂકી અને અર્ધ સૂકી વિસ્તારમાં જોવા મળતી હોય છે. આ જમીન રેતાળ અને ઓછી ફળદ્રુપતા ધરાવતી હોય છે. રણ પ્રકારની જમીન ખરી એ રેતાળ હોય છે, ઓછી ફળદ્રુપતા ધરાવતી હોય છે. આ જમીન આપણને કઈ જગ્યાએ ખાસ જોવા મળતી હોય છે? તો રાજસ્થાન અને કચ્છની અંદર, ગુજરાતની અંદર કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આપણને આ જમીન જોવા મળતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, રણ પ્રકારની જમીનની અંદર સિંચાઈની સગવડો દ્વારા આપણે જુવાર કે બાજરી જેવા પાક પણ લઈ શકાય છે. ત્યારબાદ જોઈએ તો પર્વતીય જમીન. પર્વતીય વિસ્તાર જમીન એટલે કે આ જે જમીન ખરી પર્વતીય, એ પર્વતીય હિમાલય જેવા સકુદુમ જે વિસ્તારો કયા હોય, જે હિમાલય પર્વતીય જેવા વિસ્તારોની અંદર આ જમીનો જોવા વધારે મળતી હોય છે. એની અંદર 2700 મીટરથી ઊંચાઈ પર આવેલી જમીન હોય છે. અને આ જમીનની અંદર કયા વિસ્તારમાં આપણને વધુ જોવા મળતી હોય જમીન? તો ભારતની અંદર ઉત્તરાખંડ જેવા રાજ્યોની અંદર, અસમ, દાર્જિલિંગ જેવા રાજ્યની અંદર આપણને આ જમીન વધારે જોવા મળતી હોય છે. આ જમીનની અંદર દેવદાર, ચીડ કે પાઇન જેવા વૃક્ષો વધારે થતા હોય છે. દેવદાર જે વૃક્ષ ખરું એ દિવાસળીની માચીસ જે ખરી, દિવાસળીની માચીસની જે સળી હોય એ સળી જે ખરી દેવદારના વૃક્ષની બનતી હોય છે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો તો જંગલ પ્રકારની જમીન. જંગલ પ્રકારની જે જમીન ખરી એ જંગલની અંદર જે પહાડ ઉપર જે જંગલો આવતા હોય ત્યાં આવી જમીન આપણને જોવા મળતી હોય છે. જેની ઊંચાઈ 3000 થી 3100 મીટર સુધી ઊંચાઈ આવેલી આ જમીન છે. આ જમીન જે એ સહ્યાદ્રી પર્વત એટલે કે સાપુતારા જેવા વિસ્તારની અંદર, સહ્યાદ્રી, પૂર્વઘાટ, હિમાલય, સકુદુમ જેવા જંગલોની અંદર, પર્વતોની અંદર આ જમીન આવેલી હોય છે. આ જમીન જે ખરી એની અંદર ચા, કોફી, તેજાના મસાલા, દાર્જિલિંગ, અસમ જેવા રાજ્યોની અંદર આ જમીન આપણને જોવા મળતી હોય છે. તમે ટીવીની અંદર, સીડીની અંદર તમે જોતા હશો વિદ્યાર્થી મિત્રો કે ચાના જે બગીચા હોય આ અસમની અંદર, એ ઢોરાવની અંદર આવેલા હોય છે. એવા પ્રકારની જમીન એ જંગલ પ્રકારની જમીન હોય છે. આ જમીનની અંદર જ્યારે પાનખર ઋતુની અંદર પત્તા જે હોય એ નીચે જમીન ઉપર પડતા હોય છે અને વરસાદ પડે એના આધારે જમીનનો જે કલર ખરો એ કાળા કલર બની જતો હોય છે. પરંતુ જ્યારે જમીનને નીચે ખેડવામાં આવે ત્યારે એનો કલર લાલ કે ભૂરા રંગનો પણ થતો હોય છે. આમ આવી જમીન ભારતની અંદર ખૂબ ઓછા પ્રમાણમાં આપણને જોવા મળે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો સિલ્લીનો પોઈન્ટ કે સિલ્લી જમીનનો પ્રકાર જોઈએ તો દલદલ કે પીક પ્રકારની જમીન. આ પ્રકારની જે જમીન છે જ્યાં વરસાદ વધારે પડતો હોય, જ્યાં જમીનનું ભેજ વધારે હોય એવા વિસ્તારની અંદર આપણને આ પ્રકારની જમીન જોવા મળે છે. ભેજવાળા વિસ્તારમાં જૈવિક પદાર્થોના સંચયને વિકસે છે. તો જ્યાં ભેજવાળું વાતાવરણ હોય, જો વરસાદ વધુ પડતો હોય અને એના લીધે જમીનમાં ભેજ વધારે હોય તો ભેજના કારણે એના જૈવિક પદાર્થો, જમીનમાં રહેલા જૈવિક પદાર્થોના આધારે એનો સંચય એટલે કે જમીનનો વિકાસ સારો એવો થતો હોય છે. અહીંયા વરસાદ વધારે પડે એટલે જમીનમાં ભેજ વધુ હોય
અને જ્યારે એ પાણી ઓસરી જાય એના પછી ડોગરની ખેતી ત્યાં કરવામાં આવે છે, એટલે કે આવા વિસ્તારની અંદર ડોગરની ખેતી સારી થાય છે. ત્યારબાદ આ ઉત્તરાખંડની અંદર અલ્મોડા જિલ્લાની અંદર આ જમીન વધારે આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે જોયું જમીનના પ્રકાર કે જમીન કોને કહેવાય. જમીનના 8 પ્રકાર. જમીનના પ્રકાર શેના આધારે પાડવામાં આવ્યા, જમીનના પ્રકાર કોને પાડ્યા, જમીન કોકવાળી જમીનની અંદર મોસ્ટ ટાઈપની વાત કરીએ આપણે તો નાઇટ્રોજન એની અંદર વધારવા માટે કઠોળનું વાવેતર વધુ કરવું જોઈએ. ત્યારબાદ રાતી જમીનનો કલર લાલ કેમ હોય છે, તો ફેરિક ઓક્સાઇડની હાજરીથી એનો કલર લાલ હોય છે. મોસ્ટ ટાઈપ પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ જાય. ત્યારબાદ જોઈએ તો કાળી જમીન એટલે કે કપાસી જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. કાળી જમીનનું બીજું નામ રેગુલર જમીન તરીકે પણ એને કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો લેટેરાઇટ એટલે કે પડખાઉ જમીન. લેટેરાઇટ શબ્દ શેના પરથી ઉતરી આવે છે, તો રેટિંગ ભાષાના લેટર શબ્દ પરથી ઉતરી આવે છે. ત્યારબાદ જોઈએ તો રમ પ્રકારની જમીન, પર્વતીય જમીન, જંગલ પ્રકારની જમીન અને દલદલ બીજ પ્રકારની જમીન. તો વિદ્યાર્થી મિત્રો આના પ્રશ્ન તમારા 3 ગુણની અંદર પણ પૂછાઈ શકે. આ પ્રશ્ન તમારા 1 ગુણ કે 2 ગુણની અંદર આ રીતે શોર્ટની અંદર પણ પૂછાઈ શકે, ખાલી જગ્યામાં પૂછાઈ શકે, ખરા ખોટામાં પૂછાઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો આપણે આજે જમીનના પ્રકાર વિશે અભ્યાસ કર્યો. હવે ફરીથી જ્યારે મળીશું ત્યારે બીજા લેક્ચરની અંદર આપણે બીજો કોઈ પોઈન્ટ લઈને આગળ વધીશું.